જ્યારે પણ ઘરમાં કોઈ શાકભાજી ના હોય અથવા શાક ખાવાની ઈચ્છા ન હોય ત્યારે હલકું ફૂલકું આજની આપણી રેસીપી તમને ખૂબ જ કામ આવશે, જે નાના મોટા હર વ્યક્તિને પસંદ આવશે અને પોષક તત્વોથી ભરપૂર છે, જેથી ગરમીમાં પણ તમે ખાઈ શકશો, અંદરથી ઠંડક પણ આપશે, પાચન પણ એકદમ ઝડપથી કરશે અને જમવામાં હળવું ફૂલ ઓછા સમયમાં બની જશે, ઓછા તેલમાં બની જશે। તો રેસીપી શરૂ કરીએ। તો જેમના માટે મેં 1 કપ જેટલું ફેટેલું દહીં સાઈડમાં રાખેલું છે અને હવે એક ચટણી બનાવવા માટે 1 નંગ જેટલા મરચાના ટુકડા મિક્સર જારમાં ઉમેરીશું અને 1 ઇંચ જેટલા આદુના ટુકડા મિક્સર જારમાં ઉમેરીશું અને થોડા ફુદીનાના ફ્રેશ પત્તા ઉમેરીશું। ફુદીનો છે તે અંદરથી ઠંડક આપવાનું કામ કરશે અને પાચન પણ ઝડપથી કરશે। સાથે અહીંયા થોડા સમારેલા લીલા ધાણા ઉમેરીશું। ધાણા અને ફુદીનો અંદરથી ઠંડક આપશે, આંખનું તેજ પણ વધારશે અને જમવામાં તમને ખૂબ મજા આવશે। તો આ રીતે આપણે એક સરસ મજાની ચટણી તૈયાર કરી લીધી છે, જે ચટણી આપણે દહીંમાં ઉમેરીશું। આજે આપણે આ વેરાયટીની અંદર પહેલી વેરાયટી બનાવી છે, તે છે રાયતું। તો હવે આ રાયતામાં આપણે 1/4 ટીસ્પૂન જેટલું શેકેલું જીરું અને 1/4 ટીસ્પૂન જેટલો ચાટ મસાલા ઉમેરીશું અને સાથે થોડા ઉપરથી આપણે ફુદીનાના પત્તા અને થોડા દાડમના દાણા જો ઘરમાં હોય તો ઉમેરી શકાય અને પછી બરાબર મિક્સ કરી દઈશું। તો આપણું આ એકદમ ફ્રેશ રિફ્રેશિંગ કરે તેવું રાયતું તૈયાર થઈ ગયું છે। બીજા રાયતાની રેસીપી તમારે જોઈતી હોય તો ઉપર આઈ બટનમાં લિંક આપી દઈશ, તમે જોઈને બનાવી શકો છો। જો કે આ ગરમીમાં ફ્રેશ ફીલ કરાવશે એટલા માટે મેં ફુદીનાનું રાયતું તૈયાર કરી તમને બતાવેલું છે અને આ રાયતું હર વ્યક્તિને પસંદ આવશે એ મારી ગેરંટી। આપણું રાયતું તૈયાર થઈ ગયું છે, તો હવે આગળ આપણે એક સરસ મજાની ચટણી તૈયાર કરી લેશું। તો ચટણી તૈયાર કરવા માટે એક મિક્સર જાર લીધું છે। હું અડધા કપ જેટલા કેરીના ટુકડા ઉમેરું છું। અત્યારે કેરીની સિઝન છે તો હર વ્યક્તિને મળી જ જશે। સાથે 2 નંગ જેટલા ડુંગળીના ટુકડા, અહીંયા મેં ડુંગળી ગરમીની સિઝન હોવાથી લીધી છે, જેથી લૂ બિલકુલ ના લાગે અને 1 મોટી ચમચી જેટલા લસણની કળી લીધી છે। સાથે અડધી નાની ચમચી જેટલું નમક ઉમેરી દઈશું અને લગભગ અડધી નાની ચમચી જેટલા શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું અને લાલ મરચું પાવડર મેં અહીંયા કાશ્મીરી યુઝ કર્યું છે, જેથી 2 નાની ચમચી ઉમેરેલી છે। તમે થોડું વધઘટ કરી શકો છો તીખાશ અનુસાર અને મીઠાશ માટે 1 ચમચી જેટલો ગોળ ઉમેરું છું। તમે અહીંયા ખાંડ કે સાકરનો ઉપયોગ કરી શકો છો। હવે બરાબર સરસ મજાની પીસી અને ચટણી તૈયાર કરી લેશું। તો આપણી આ એકદમ ચટપટી અને ખાટી મીઠી ચટણી તૈયાર છે। આ ચટણીને પણ આપણે એક સર્વિંગ બોલમાં કાઢી લેશું અને હા, આ ચટણીને તમે 5 દિવસ સુધી ફ્રીજમાં રાખીને સ્ટોર કરી ખાઈ શકો છો। તો હવે આપણે આગળની વેરાયટી તૈયાર કરવા માટેની સામગ્રીઓ તૈયાર કરી લઈએ। તો જેમના માટે હું એક વાટકીમાં લગભગ 1 નાની ચમચી જેટલું નમક ઉમેરી દઉં છું, 1 નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું, સાથે 1 નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું। મરચું તીખું હોય તો થોડું ઓછું પણ ઉમેરી શકાય અને લગભગ 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું। સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને લગભગ 1 મોટી ચમચી જેટલી કસૂરી મેથી, જો સૂકી મેથી ઘરમાં હોય તો પણ ઉમેરી શકાય અને કસૂરી મેથી હોય તો પણ ઉમેરી શકાય અને 1 નાની ચમચી જેટલો ચાટ મસાલા, જો ચાટ મસાલા ના હોય તો આમચૂર પાવડર, મરી પાવડર અને સંચર પાવડરનું મિક્સ કરી અને 1 ચમચી લઈ શકો છો। સાથે અહીંયા કિચન કિંગ મસાલા 1 નાની ચમચી લઉં છું। તમે ગરમ મસાલો ઉપયોગમાં લેવા માંગતા હોય તો લઈ શકો છો અને આ કિચન કિંગ મસાલાની રેસીપી ઉપર આઈ બટનમાં આપી દઈશ, તમને ડિમ્પલ્સ ડિશીસમાં મળી જશે। હવે આ મસાલો આપણો તૈયાર થઈ ગયો છે, તો એકવાર મિક્સ કરી અને સાઈડ ઉપર રાખી દઈશું। આ રીતે વેરાયટી તૈયાર કરજો, ઝટપટ બની જશે અને હર વ્યક્તિને પસંદ પણ આવશે અને કંઈક ખાવામાં ચેન્જ પણ મળશે। હવે અહીંયા આપણે જેમાંથી રોટલી બનાવીએ ને તે જ ઘઉંનો ઝીણા લોટમાંથી તૈયાર કરેલો બાંધેલો લોટ લીધો છે। આ રોટલીના લોટમાં મેં નમક પણ નથી ઉમેરેલું અને મોણ પણ નથી ઉમેરેલું, બસ ઘઉંના ઝીણા લોટમાં પાણી ઉમેરી અને લોટને જેવી રીતે રોટલી બનાવીએ અને સોફ્ટ લોટ હોય ને તેવો જ લોટ બાંધીને તૈયાર કર્યો છે। તો હવે આ લોટમાંથી આપણે થોડો લોટ લેશું અને હવે તે લોટની અંદર આપણે થોડી સમારેલી પાલક ઉમેરીશું। પાલકને આ રીતે લોટ સાથે મિક્સ કરી અને એક લૂવું તૈયાર કરી લેશું અને લૂવું તૈયાર કર્યા બાદ આપણે ડસ્ટિંગ માટે કોરો ઘઉંનો લોટ આ રીતે લગાવી અને પછી જે રીતે રોટલી આપણે કેવી વણીએ છીએ થોડી પાતળી એ રીતે વણી લેશું। બહુ વધારે આપણે જાડી રોટલી નહીં તૈયાર કરીએ, રેગ્યુલર રોટલી હોય તેટલી જ આપણે સાઇઝ તૈયાર કરીશું। મોટી રોટલી તૈયાર કરવી, નાની રોટલી તૈયાર કરવી એ તમારા ઉપર આધારિત રહેશે, પણ પાતળી રોટલી તૈયાર કરવી એ હું તમને અહીંયા સજેશન આપું છું।
હવે આપણે રોટલી તૈયાર થઈ ગઈ છે તો થોડું આપણે અડધી નાની ચમચી જેટલું તેલ ઉમેરીશું અને આપણે જે તૈયાર કરેલો મસાલો છે ને તે લગભગ 1 થી 1.5 ચમચી જેટલો ઉમેરીશું અને પછી આ રીતે મિક્સ કરી પૂરી રોટલી ઉપર ફેલાવી દઈશું. તો બરાબર રોટલી ઉપર મસાલો આપણો ફેલાઈ ગયો છે. જો તમે અહીંયા તેલ પસંદ ના કરતા હોય તો માત્ર મસાલાને તમારે થોડું પાણીથી ભીનો કરી અને પછી પણ તમે ફેલાવી શકો છો. પણ મેં અહીંયા આ રીતે લેયર્સ ખોલવા માટે થોડું તેલ ઉમેરેલું છે. હવે ચોઈસ તમારી પાસે છે કે તમારે તેલ ઉમેરવું કે પછી પાણી ઉમેરવું. હવે આ રીતે અડધો કટ લગાવી અને પછી ત્રિકોણમાં આપણે એક ઉપર એક બેન્ડ વાળતા જશું, જેથી આ રીતે ટ્રાયંગલ શેપ આવી જશે. એકદમ સરળ રીતે અને લેયર્સવાળી વેરાયટી આપણી તૈયાર થશે. ઝંઝટ પણ બિલકુલ નહીં રહે અને હર કોઈ વ્યક્તિને કંઈક ચેન્જ લાગશે તો ખાવામાં પણ મજા આવશે. અને યુઝ કરેલી હર વસ્તુ તમને પસંદ આવે તેવી જ છે અને આરામથી મળી જાય તેવી જ છે. તો આ રીતે આપણે હવે પાતળું વણી લેશું, પણ રોટલી કરતાં થોડું થીક વણશું. આ રીતે થોડું ભર્યું ભર્યું કહેવાય તેવું વણીશું. અને હવે શેકવા માટે તવાને હલકો ગરમ કરીશું. તવાને હલકો ગરમ થઈ ગયા બાદ જે ઉપરની સપાટી હતી તે સપાટીને તવા ઉપર નીચેની તરફ જવા દેશું અને બંને સાઈડ થોડો લાઇટ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે મીડિયમ ગેસની ફ્લેમ રાખીને શેકીશું. હવે તમારી ઈચ્છા હોય તો ઉપર ઘી, તેલ અથવા તો બટર તમે લાઇટ વેટ લગાવી અને બંને સાઈડ પરોઠાની જેમ શેકી શકો છો. અને જો પસંદ ના હોય તો તમે ઘી, તેલ અને બટર વગર પણ જેમ આપણે રોટલી શેકીએ ને તે રીતે પણ શેકીને ખાઈ શકો છો. જોકે આ રીતે તમે થોડું બટર લગાવીને ખાશો તો તમને ખાવામાં આપણું આ વેરાયટી ફરસી પણ લાગશે અને હર કોઈ વ્યક્તિને પસંદ પણ આવશે. ચોઈસ તમારી પાસે છે કે તમારે ઉપર બટર, ઘી કે તેલ લગાવવું કે નહીં. હું અહીંયા થોડું ઘી લગાવું છું કારણ કે કોઈ પણ દાંત વગરની વ્યક્તિ હોય તો પણ એ ખાઈ શકે એટલી સોફ્ટ આ વેરાયટી તૈયાર થાય એટલા માટે. તો હવે આ રીતે બંને સાઈડ દબાવી અને ગોલ્ડન કલરનું શેકાઈ જાય ત્યારે હું નીચે ઉતારી અને આપણે તૈયાર કરેલી ચટણી અને રાયતા સાથે સર્વ કરીશ. તો આ એકદમ લાઇટવેટ વેરાયટી તૈયાર થઈ છે અને બીજા નંબરમાં હર કોઈ વ્યક્તિને પસંદ પણ આવશે. શાકભાજી વગર ઓછા તેલમાં તૈયાર થઈ છે, ઓછા સમયમાં તૈયાર થઈ છે અને ખાવામાં પણ ચેન્જ લાગે તેવી છે. તો આપણી આજની આ ડીશ તમને પસંદ આવે તો મને કોમેન્ટ આપવાનું બિલકુલ ના ભૂલતા. આ પરોઠું હજી શેકાયું છે ત્યાં એના લેયર્સ ખુલવા લાગ્યા છે. હું તમને આગળ જરૂર બતાવી દઈશ. આ વેરાયટી તમને જરૂર પસંદ આવશે. અને આવી જ હેલ્ધી એન્ડ ડિસન્ટ રેસીપી તમને દરરોજ ફ્રીમાં મળે તે માટે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી દેજો. રેસીપી પસંદ આવે તો લાઈક કરજો. બહુ જ જલ્દી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.